सरदार पटेल एजुकेशनल इंस्टिट्यूट द्वारा संचालित श्री गगजीभाई सुतरिया प्राथमिक शाला वती हूँ शिक्षक श्री मारू उषा ऑनलाइन लेक्चर में धोरण एक ना तमाम विद्यार्थियों हार्दिक स्वागत करूँ छू। हेलो बाळको, केम छो? मजा माने? चलो आज आप विषय गुजराती भणीए। धोरण एक विषय गुजराती। आज आप पाठ पांच अमेसो जेमा तास बे भणवानो छे। चलो आपणे तास बे मां भणवानुं शुरू करिए। बाळमित्रो, आपणे गया तासमां पाने नंबर 51 पर जोड़कणा भण्या, त्यारबाद 52 पर शब्दो शीख्या अने पाना नंबर 53 पर जे अक्षर लख्यो छे ते शब्दमांथी अक्षर शोधी तेनी पर गुण कर्यो, त्यारबाद आपणे जोड़कणा जोड़िया। हवे आगळ भणी जुओ। अहीं आ चित्रमां तमारे रंग पूरवानो छे। तो विद्यार्थी मित्रों, अहीं आ चित्रमां मैं तमने रंग पूरीने आप्या छे, जेमां दरेकमां प्रकृति कलर पूरेला छे। बाळमित्रों, अहीं तमने क ब अ अने छत्रीनो छ आपेलो छे। तो आ चारे अक्षर उपर तमारे आंगळी फेरवानी छे। जो अहीं मैं क लखीने आप्यो छे, तो आ क पर हूँ आंगळी फेरवू छू, जेनाथी मने क लखता आवडी जशे। जो तो बाळ दोस्तों, क लखाई गयो ने? हवे हूँ एना पछीनो अक्षर ब लखू छू अने ब उपर आंगळी फेरवीश, जेनाथी मने ब लखता आवडी जशे। जो तो बाळको, ब लखाई गयो ने? जो हवे आपणे लखीए अजगरनो अ। तो जो अहीं मैं अजगरभाईनो अ लखेलो छे। हवे हूँ एनी पर आंगळी फेरवू छू, तो तमे पण मारी साथे साथे आवी रीते आंगळी फेरीने लखता जाओ। जो लखाई गयो ने अ? सरस, तमे पण आवी रीते लखो। आवी ज रीते हूँ छत्रीनो छ लखू छूँ अने आंगळी फेरवू छूँ। बराबर, दरेक विद्यार्थीए आ प्रश्न पांच पूरो थाय त्यारबाद प्रश्न नंबर 6 जोईए। टपका जोड़ो। जुओ, तेमां पहेलो अक्षर तमने लखीने आपेलो छे कलमनो क, त्यारबाद तमने टपका जोड़ीने आपेला छे, जे तमारे टपका जोड़ीने अक्षर लखवानो छे। अहीं जो हूँ तमने कलमनो क टपका जोड़ीने केवी रीते लखाय ते शीखवाड़ू छू। जो आवी रीते कलमनो क लखाय, बराबर ने बाळको? हवे तेना पछीनो अक्षर बकरीनो ब। तो जो अहीं तमने बकरीनो ब टपका जोड़ीने आपेलो छे, तो आ टपकाने तमारे केवी रीते जोड़ीने लखवू ते हूँ अहीं बताऊँ छूँ। जो आवी रीते बकरीनो ब टपका जोड़ीने लखवानो छे। त्यार पछीनो अक्षर छे अजगरनो अ। तो जो बाळको, अहीं तमने टपका जोड़ीने अक्षरनो अ केवी रीते लखवू ते बताऊँ छूँ। तो जो आ लखानो अजगरनो अ, बराबर ने? ત્યાર પછીનો અક્ષર છત્રીનો છ। તો જો અહીં છત્રીનો છ ટપકા સાથે જોડીને તમને લખતા શીખવાડું છું, બરોબર બાળકો? હવે ત્યાર પછીનો આ, તો જો આ કેવી રીતે લખાય તે ટપકા સાથે જોડીને અહીં તમને શીખવાડું છું, આ બહેનો આ। ત્યાર પછીનો અક્ષર એ, જો આ બહેનો એ, બરોબર? દરેક વિદ્યાર્થીએ પાઠ્યપુસ્તકમાં આ લખેલું પૂરું કરવું। હવે જુઓ આપણે આગળ ભણીએ। પ્રશ્ન 7, જોઈને લખો। અહીં તમને પહેલી હરોળમાં ક લખીને આપેલો છે, તે જોઈને તમારે બાજુમાં ક લખવાના છે।
तेना पछीनो अक्षर छे बकरीनो ब। तो दरेक विद्यार्थीए जो अहीं मैं बकरीनो ब लख्यो छे तेवी रीते जोईने लखो। एना पछीनो अक्षर जो कयो छे तो अजगरनो अ। तो जो अहीं मैं आ अ लखू छू जे जोईने दरेक विद्यार्थीए लखवानुं छे। हाँ एना पछीनो अक्षर जुओ तो के छत्रीनो छ। तो जो अहीं हूँ लखू छू ते जोईने तमारे पण लखवानुं। हाँ एना पछीनो अक्षर आ। तो जो आ केवी रीते लखाय ते मैं अहीं लखू छू। हवे एना पछीनो अक्षर ए। तो जो अहीं ए हूँ लखू छू। हाँ तमारा पाठ्यपुस्तकमां दरेक विद्यार्थीए लखवानुं छे। हवे जो प्रश्न नंबर 8 उदाहरण मुजब लखो। तो जो पहली हरोळमां तमने अ आ ए एवी रीते लखीने आपेलुं छे अने बीजी हरोळमां क का के एवी रीते लखीने आपेलुं छे। तेवी ज रीते तमारे त्रीजी लीटीमां बकरीनो ब लखेलुं छे तेनी बाजूमां तमारे जो बा लखवानुं छे अने पछी बे लखवानुं। हवे छत्रीनो छ त्यां लखो छा अने छे। पछी लखो नगारानो न आપેલો છે ત્યાં ના અને ને। તેના પછીનો અક્ષર વાહનનો વ। તો જો ત્યાં બાજુમાં આપણે લખીશું વા અને તેના પછીના ખાનામાં વે લખીએ। હવેના પછીનો અક્ષર મરચાનો મ। ત્યાં બાજુમાં લખીએ મા એના બાજુના ખાનામાં લખીએ મે બરોબર। હવે એના પછીનો અક્ષર કયો છે રમકડાનો ર। તો જો ત્યાં બાજુના ખાનામાં આપણે લખીએ રા અને એના પછીના ખાનામાં લખીએ રે। હવે એના પછીનો અક્ષર ગણપતિનો ગ। તો જો ત્યાં બાજુમાં લખીએ ગા અને તેની બાજુમાં લખીએ ગે। એના પછીનો અક્ષર સસલાભાઈનો સ। તો તેની બાજુમાં લખીએ સા અને એની બાજુના ખાનામાં લખીએ સે। વિદ્યાર્થી મિત્રો હવે આપણે આગળ પડીએ તો પ્રશ્ન નંબર 9 છે તેમાં શું છે જુઓ તો શબ્દ બનાવો। એમાં પહેલું જોઈએ આપણે તો અહીં બાળકો જો તમને એક સરસ મજાનો ગોળ કરીને ત્યાં તમને આ લખીને આપેલું છે અને અલગ અલગ તીર સાથે અલગ અલગ અક્ષર લખેલા છે। તેમાં પહેલા તીરમાં જુઓ કયો અક્ષર છે તો કે જમરૂખનો જ, બીજા તીરમાં ગણપતિનો ગ, ત્રીજા તીરમાં મરચાનો મ અને ચોથા તીરમાં વાહનનો મ આપેલો છે। તો જો પહેલું તમને ઉદાહરણ આપ્યું છે તેમાં જો પહેલાં આ લખેલો છે ગોળમાં તો આ લખ્યો અને પહેલું તીરમાં જમરૂખનો જ લખ્યો છે તો આની બાજુમાં જમરૂખનો જ લખ્યો। હવે વાંચો તો કેવી રીતે વંચાય તો કે આજ બરોબર ને આવડી ગયું। એવી જ રીતે બીજું બીજામાં પહેલાં તમારે શું લખવાનું તો કે આ। પછી બીજું તીર જુઓ શું લખેલું છે ગણપતિનો ગ તો બાજુમાં લખો ગણપતિનો ગ। તો હવે જો આ ગ થઈ ગયું। હવે એના પછીનો શબ્દ ત્રીજો। શબ્દ ત્રીજો બનાવતા પહેલાં આપણે શું લખીએ આ અને ત્રીજા તીર સાથે મરચાનો મ લઈ લેવાનો એટલે બની ગયું આ મ। એવી રીતે ચોથો શબ્દ બનાવીએ તેમાં જુઓ આ લખો પછી વાહનનો મ લખો તો હવે વાંચો આ વ બરોબર। આવડી ગયું દરેક વિદ્યાર્થી મિત્રોને તો આ તમારે તમારે નોટબુકમાં પણ લખવાનું છે। એવી જ રીતે આપણે અહીં બીજો પ્રશ્ન જોઈએ। પહેલાં તમને ના લખેલું છે ગોળ કરીને હવે એમાં અલગ અલગ તમને અક્ષર આપેલા છે અલગ અલગ તીર સાથે। તો જો નાને
पहला तीर साथे गणपति नो ग आपेलो छे, तो तमने उदाहरण आपेलू छे पेलू नाग। एवी रीते बीजा तीर साथे म जोड़वानो छे, तो पहला ना लखवानो पछी मरजानो म लखवानो। हवे बोलो शुं बन्युं? तो के नाम एवो शब्द बन्यो। हवे जो त्रीजो अक्षर शुं लखेलो छे, वाहनो व, तो त्यां पहेला आपणे लखशुं ना पछी वाहनो व लखी नाखशुं, कयो शब्द बन्यो? नाव। तेवी ज रीते चौथामां जो चौथा तीरमां रमकड़ानो र आपेलो छे, तो त्यां आपणे शब्दमां लखीशुं नार। ત્યારબાદ તલવારનો ત આપેલો છે, તો પાંચમા શબ્દ બનાવતા પહેલાં આપણે ના લખશું પછી તલવારનો ત લખીશું, કયો શબ્દ બન્યો? નાત। દરેક વિદ્યાર્થીએ નોટબુકમાં પણ લખવાનો છે। પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 10, અહીં તમારે વાંચો અને લખો તેવી રીતે કહ્યું છે। તો જુઓ પહેલો અક્ષર જુઓ રમકડાનો ર, એની બાજુમાં લીટી, અને જમરૂખનો જ તેની બાજુમાં લીટી કરેલી હોય તો શું વંચાય? રાજા। તો લખો અહીં રાજા। ત્યારબાદ પછીનો શબ્દ છાબ, તો લખો છાબ। તેની પછીનો શબ્દ છાશ, તો લખો છાશ। એના પછીનો શબ્દ આગ, તો અહીં લખો આગ। એના પછીનો શબ્દ રેસ, તો અહીં લખીએ રેસ। એના પછીનો શબ્દ એક, તો અહીં લખો એક। હવે ઉપરના શબ્દ જુઓ, ત્યાં લખો શેર, તો અહીં લખો શેર। દેર, તો લખવાનું દેર। કાનન, તો લખો કાનન। પછી શું લખેલું છે? બાવન, તો લખો બાવન। એના પછી લખેલું છે બાકસ, તો લખો બાકસ। એના પછી નાનક, તો લખો નાનક। બરોબર, અહીં તમને વાક્ય બનાવીને આપેલા છે તે વાંચવાના અને લખવાના। એમાં પહેલું છે આજે રજા છે, તો ત્યાં આપણે લખીએ આજે રજા છે। ત્યારબાદ બીજું ગાજર ગમે છે, ત્યાં લખો ગાજર ગમે છે। ત્રીજું વાક્ય વરસાદ આવે છે, ત્યાં લખો વરસાદ આવે છે। દરેક વિદ્યાર્થીએ આ પાના નંબર 60 તમારા નોટબુકમાં લખવાનું। હવે આગળ ભણીએ પ્રશ્ન નંબર 11, ખૂટતો મૂળાક્ષર લખો। તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં તમને પહેલું ચિત્ર ગાજરનું આપેલું છે અને ત્યાં લખ્યું છે ગાજ, અને બાજુમાં જગ્યા ખાલી આપી છે એક બોક્સમાં, ત્યાં તમારે શું લખવાનું બાકી છે? તો જુઓ બોલો તો ગાજર, તો લખો અહીંયા ર। બીજું ચિત્ર જુઓ, કોનું છે? તો કે બદામનું, તો દરેક વિદ્યાર્થી બદામ ખાતા હશે। તો જુઓ અહીં તમને બે અક્ષર લખેલા છે અને એક અક્ષર બાકી છે, તો જુઓ છેલ્લા બે અક્ષર દામ લખેલા છે, તેને આગળ લખો બ, તો વાંચો હવે બ દામ। બરોબર, હવે ત્રીજું ચિત્ર જુઓ, કેનું આપેલું છે? બાકસનું। હા, તો જુઓ અહીં તમને બે અક્ષર લખેલા છે જેમાં વચ્ચેનો અક્ષર ખૂટે છે, તો લખો ત્યાં ક। હવે વાંચો બાકસ, થઈ ગયું। ત્યારબાદનું ચિત્ર છે કોનું છે? સિંહનું। જુઓ તો સિંહ તમે જોયેલો છે? હા, સિંહને અહીં કયા અક્ષરથી બાકી છે જો? ત્યાં વ લખીએ। હવે જો વાંચો તો સા વ જ, બરોબર। ત્યાર પછીનું ચિત્ર જુઓ કોનું છે? હા, દરેક વિદ્યાર્થી રમત માટે આ વસ્તુનો ઉપયોગ કરે છે, તો આ છે કેરમ। હા, તો જો અહીં તમને બે અક્ષર આપ્યા તેમાં એક અક્ષર ખૂટે છે, બોલો તો કે ર મ, હા મરચાનો મ આવે। ત્યારબાદનું ચિત્ર કોનું છે? અજગરનું, તો જો અહીં બે અક્ષર આપ્યા અને બે ખૂટે છે, તો બોલો તો અજગર, તો પહેલો અક્ષર અને છેલ્લો અક્ષર ખૂટે છે, તો પહેલાં આપણે અ,
જ ગ ર તો આગળ અ લખી અને છેલ્લે ર લખી. હવે વાંચો અજગર. એના પછીનું ચિત્ર વરસાદનું છે, બરાબર ને બાળકો? તો જુઓ અહીં બે અક્ષર આપ્યા અને બે ઘટે છે, બોલો તો વરસાદ. તો અહીં વ પછી ર આવે ને સા પછી દ આવે. હવે વાંચો વરસાદ, બરાબર ને? દરેક વિદ્યાર્થીઓને આ આવડી ગયું. હવે આ તમારી નોટબુકમાં લખવાનું છે. અહીં આપણે આ પાઠ પૂરો થયો. હવે આપણે મળીશું નવા પાઠ સાથે અને નવા તાસ સાથે.